गीर सोमनाथ में 3 वर्ष अगाउ लुटेरी दुल्हनना किंग द्वारा एक युवान ने शिकार बनावी आत्महत्या करवा मजबूर करनार युवती ने सूरत एसओजीनी टीमे झड़पी पाड़ी हती। स्पेशल ऑपरेशन ग्रुप एटले के एसओजीनी टीम पेट्रोलिंग दरमियान बातमी ने आधारे गीर सोमनाथ जिल्ला में 3 वर्ष अगाउ लुटेरी दुल्हनना किंगना कारण एक युवाने आत्महत्या करी हती। जे गुनामां नास्ता फरता मुख्य भेजा बाद महिला हसीना उर्फे माया सामोजी सिपाही चौक बजार खाते आवेला सिंधीवाड़ना मकान मांथी झड़पी पाड़ी हती। पोलिस पूछपरछ में महिलाए जणाव्युं हतुं के तेणे तेनी बहन साथे मळी वर्ष 2019 फेब्रुआरी महीनाना अगाउ पकड़ायेला आरोपी भाणाभाई पुराणी तथा तेना पुत्र जीतूभाई साथे मळी उना तालुकाना आमोद्रा गामना युवानने पोतानी मायाजाळमां फसावी तेने लग्न करावी आपवानी लालच आपी तेनी पासे लग्न करावी आपवा माटे 1,52,000 लई महाराष्ट्रनी एक छोकरी साथे तेना लग्न कराव्या बाद ते छोकरीना लग्न त्रीजा दिवसे पहेला दागीना साथे भागी गई हती। जेथी छेतरपिंडीनो भोग बनेला युवान पकड़ायेला आरोपीने भाणाभाई पुराणी अने तेना पुत्र जीतूभाईने कहेवा जता तेओએ માર માર્યો હતો અને પત્નીને બાબતે મહેણા ટોણા મારતા યુવાને આપઘાત કરી લીધો હતો અને એસઓજીએ પોલીસની મહિલાની અટકાયત કરી તેનો કબજો ગીર સોમનાથ જિલ્લાના ઉના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે। જી સાહેબ, કે લૂંટેરી દુલ્હન ઝડપાઈ છે, શું છે હકીકત? અમારા સીપી સાહેબ અજયકુમાર તોમર તથા એડિશનલ સીપી સાહેબ શરદ સિંગલ સાહેબને અમને સૂચના કરેલી છે કે ભાઈ જે કોઈ ગુનેગાર ગુનો આચરી અને સુરત શહેરમાં રહેતા હોય એને તાત્કાલિક ધરપકડ કરવાનો અમને આદેશ જે આપ્યા છે, સૂચના આપી છે, એ અન્વયે અમે અમારા સ્ટાફને ભેગા કરી અને આ બાબતે અમને ઉના તરફથી એક માહિતી મળી હતી કે ભાઈ એક લૂંટેરી દુલ્હન કે જે લગ્ન કરી અને લગ્નના નાણાં અને પછી જે કંઈ સોનું લઈ દીધેલું હોય એ એક કે બે દિવસ રહી અને ત્યાંથી નીકળી જાય છે, આવી એક એમો હતી। તો આ આ બાબતની અમને માહિતી મળી એટલે અમારી ટીમ એક્ટિવ કરી અને અમારા મુનાફભાઈ તથા ઇમ્તિયાઝભાઈ બંને એએસઆઈને આ માહિતી મળી અને આખી ટીમ સક્રિય થઈ અને આ જે લૂંટેરી દુલ્હન છે હસીના ઉર્ફે માયા સોમાજી બાપુજી સિપાઈ એને ઝડપી પાડી, એની પાસેથી માહિતી મેળવતા માહિતી એવી છે કે ભાઈ બે બ્રાહ્મણ છે, એકનું નામ છે ભાણાભાઈ તથા એના દીકરાનું નામ જીતુભાઈ પુરાણી। આ બંને લોકો એવા વ્યક્તિઓ છે કે જેઓના લગ્ન થતા ન હોય એવા વ્યક્તિઓને શોધી અને એને કોઈ અન્ય રાજ્યની યુવતી અથવા ગુજરાતની યુવતી સાથે લગ્ન કરાવી અને પછી એ લગ્ન કરાવીને એને એ છોકરી એક બે દિવસમાં ભાગી જાય એટલે બધા ભાગ પાડી દે પૈસા જે મળે એનો। તો એ અન્વયે આ જે મરણ જનાર છે બાબુભાઈ એને મળી અને એમને 1,52,000 નક્કી કરેલા છે કે ભાઈ તમને હું આ દુલ્હન લાવી દઉં અને તમે એ બાબતે એને લગ્ન થયા। લગ્ન થયા બાદ બે દિવસ પછી જે પહેરેલા ઘરેણાં હતા 5 તોલા અંદાજે એ ઘરેણાં લઈ અને આ દુલ્હન ભાગી ગઈ। એ પછી જે મરણ જનાર બાબુભાઈ છે એમણે જે આ વચ્ચે બંને હતા વચેટિયા પુરાણી બ્રધર્સ તો એમને પૂછપરછ કરવા ગયા કે ભાઈ જે આ છે દુલ્હન ભાગી ગયેલ છે તો એ અન્વયે એ બંનેનો ઝઘડો થયો અને એણે એવું કીધું કે ભાઈ તારે તેવડ તારે રાખવાની હોવી જોઈએ, લગ્ન હું કરાવી આપું, જો ઘર ચલાવવો એ મારો કોઈ જવાબદાર નથી એટલે એમ બાપુભાઈને લાગી આવતા તેઓએ આત્મહત્યા કરી તે સબબ ગુનો 33/19/2019 ઉના પોલીસ સ્ટેશનમાં દાખલ થયો। પહેલાં બે આરોપી જે છે વચેટી એ બંને પકડાઈ ગયા, હસીના અને એની બેન માયા મમતા આ બંને જે છે એમાં એ નાસ્તી ફરતી હતી ને સુરતમાં રહેતી હતી અને તે લાલગેટ પાસે અમારા જે બંને એએસઆઈને માહિતી મળતા અમારી ટીમ ત્યાં પહોંચી અને એને પકડી અને ઉના પોલીસ સ્ટેશનને હવાલે કરી છે અને આ બાબતે એક વિવિધ ટીમો દ્વારા અમે પૂછપરછ પણ કરી છે કે ભાઈ આવા કેવા કેટલાક બીજા ઇસ્યુ થયેલા છે, કેટલીક જગ્યાએ આવી રીતે બનાવ બનેલ છે એ તપાસ અમે પણ ચાલુ રાખીશું અને ઉના પોલીસ સ્ટેશનને પણ આ બાબતે સૂચના કરી છે।